फ्रेंड्स, आई एम हार्दिक पटेल। आइकॉन एंजीनियरिंग ट्यूशन क्लासेस में आपनो हार्दिक स्वागत है। आज आप डिप्लोमा सेमिस्टर टू मिकेनिकल और सीविल में जो सब्जेक्ट आया है एप्लाइड मिकेनिक्स मॉक टेस्ट है तमारो एना एमसीक्यू जो बहुत इम्पोर्टेंट एमसीक्यू है एनी बात करवाना छे। मैं आगर पण एक विडियो बनाया तो एम पण मैं आई थिंक एक थी चार चैप्टर एमसीक्यू नो डिस्कशन कर्युं। आज आप टोटली चैप्टर एमसीक्यू ना डिस्कसिंग करवाना छे। अने मित्रों, हूँ तमने 100% गेरंटी आपूँ छूँ कि जितला पण हूँ एप्लाइड मिकेनिक्स ना विडियो बनाईश ए दरेक विडियो तमारे जोवाना छे अने एमांथी ज मॉक टेस्ट हशे। अने फ्यूचर में तमारू जे टेस्ट जीटीयू एक्जाम लेवानी छे एमसीक्यू बेज लई शके छे एमां पण बहुज उपयोगी थशे। तो आपणे वन बाय वन एमसीक्यू सॉल्व आउट करता जईए मित्रों। ओके फ्रेंड, तो अहीं फर्स्ट एमसीक्यू आप्यो छे कि अदिश राशि सेना वडे दर्शावाय छे। तो अदिश राशि फक्त ने फक्त मूल्य वडे दर्शावाय छे, ज्यारे सदिश राशि दिशा प्लस मूल्य बन्नेनो उपयोग थाय छे। तो अहीं तमारो फर्स्ट एमसीक्यू जे छे एनो आंसर आवशे ए, एटले के फक्त मेग्नेट्यूड एटले के फक्त मूल्य वडे दर्शावामां आवे छे। सेकंड जे तमारो एमसीक्यू छे कि कार्यनो एसआई एकम जणावो। तो कार्यनो एसआई एकम, कार्यनो एसआई एकम तमारो जे छे मित्रो जूल छे। शुं छे? बी, एटले के जूल आंसर आवशे तमारो मित्रो। ओके, पछी नेक्स्ट वात करीए आपणे, तीजा नंबरनो एमसीक्यू आप्यो छे कि एकमोनी पद्धतिमां एमकेएस, एमकेएस एटले शुं? तो एम फॉर मीटर, के फॉर किलोग्राम और एस फॉर सेकंड, एटले तमारो जे थर्ड आंसर छे एनो आंसर थशे सी। ओके, खास ध्यान रखजो एमकेएस त्रण पद्धति छे, एमकेएस, सीजीएस अने एफपीएस। ओके, तो एमकेएस एटले मीटर, किलोग्राम सेकंड, सीजीएस सेंटीमीटर ग्राम सेकंड और एफपीएस फूट पाउंड अने सेकंड। ओके मित्रों, पची बात करिए चौथा नंबर ना जो एमसीक्यू आपेलो छे तमारो के नीचे नामाथी कई सदिश राशि छे, नीचे नामाथी कई सदिश राशि छे। तो सदिश राशि पूछी, सदिश राशि में शू थाय छे? दिशा प्लस मूल्य नी जरूर पड़े छे। तो वेगमान तमारो, मोमेंट ए तमारो आंसर थशे, सदिश राशि आपेली छे मित्रों। ओके, पछी तमारो पांचवा नंबर ना एमसीक्यू जे आपेलो छे, पांचवा नंबर ना एमसीक्यू आपे छे जो बरो 40 न्यूटन अने 80 न्यूटन एक बीजा साथे 90 एंगल नो खूणो लागे तो परिणामी बल नो मूल्य शोधो। परिणामी बल नो मूल्य शोधवा माटे सूत्र छे आर स्क्वेर बराबर पी स्क्वेर प्लस क्यू स्क्वेर प्लस टू पी क्यू कॉस थीटा। तो ये 40 नो स्क्वेर प्लस 80 नो स्क्वेर करशु प्लस 2 गुण्या 40 गुण्या 80 अने कॉस 90, कॉस 90 नी किंमत 0 थई जशे मित्रों, एटले ए 0 थई, एटले 40 नो स्क्वेर प्लस 80 नो स्क्वेर करीशु तो तमारो जवाब आवशे ए डी आंसर आवशे 89.44। ओके, पछी तमारो छठा नंबर नो जे एमसीक्यू छे मित्रों के 1 HP, एचपी नो मतलब थशे हॉर्स पावर, हॉर्स पावर ने कन्वर्ट करवानो छे किलो वॉट मां। ओके, तो किलो वॉट मां तमारो कन्वर्ट थशे एनो जे जवाब छे 0.746। मोस्ट एंड मोस्ट आईएमपी आ छे मित्रों, खास याद રાખવાનું છે બરોબર। પછી સાતમા નંબરનો એમસીક્યુ તમારો આપેલો છે અહીંયા કે જો સમતલીય સંગામી બળોની પ્રણાલી માટે જો પરિણામી બળ 180 થી 270 વચ્ચેનો હોય તો કયા ચરણમાં હશે? હવે મિત્રો, આપણે કુલ ચાર ચરણ છે, પ્રથમ ચરણ 0 થી 90, બીજું ચરણ 90 થી 180, ત્રીજું ચરણ 180 થી 270 અને ચોથું ચરણ છે 270 થી 360। તો અહીંયા 180 થી 270 વચ્ચે આપેલું છે એટલે કયા નંબરનું? ત્રીજા નંબરનું થર્ડ ક્વાર્ટર તમારો આન્સર થશે મિત્રો। ઓકે, પછી એ કીધું છે કે સમતલીય સંગામી બળો, આઠમા નંબરનો એમસીક્યુ આપે છે સમતલીય સંગામી બળોની સંતુલનની શરત કઈ છે? તો સિગ્મા એચ અને સિગ્મા વી બંને કેવા હોય છે? 0 હોય છે અને આર પણ 0 આપવામાં આવે મિત્રો તો પણ આપણે 0 લઈ શકીએ છીએ। ઓકે, પછી નેક્સ્ટ તમારો નવમા નંબરનો એમસીક્યુ આપે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ મુજબ પરિણામી બળનું સૂત્ર શું થાય? તો આર બરાબર અંડરરૂટ પણ લઈ શકાય પણ અહીંયા અંડરરૂટ ના આપ્યું છે તો આર સ્ક્વેર લઈ લેશું। તો આર સ્ક્વેર બરાબર પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર પ્લસ ટુ પી ક્યુ કોસ થીટા, એટલે તમારો સી જે છે એ તમારો આન્સર થશે મિત્રો। ઓકે, હવે દસમા નંબરનો આપ્યો છે એમસીક્યુ કે જો બે સંગામી ખેંચાણ બળો પરિણામી બળ મહત્તમ હોય તો મહત્તમ પૂછ્યું, મેક્સિમમ પૂછ્યું તો તેના વચ્ચેનો મેક્સિમમ ત્યારે બને કે બંને વચ્ચેનો ખૂણો 180 હોય અને મિનિમમમાં 0 હોય। ખાસ યાદ રાખજો મેક્સિમમમાં 180 હોય છે અને મિનિમમમાં કેટલો હશે? 0 હશે મિત્રો બરોબર। આ મોસ્ટ એન્ડ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે
પછી નેક્સ્ટ એને 11માં નંબરનો ક્વેશ્ચન પૂછ્યો છે એના જેવો જ છે જે કે જો બે સમતલીય સંગામી બળો P અને Q વચ્ચેનો ખૂણો 180 હોય તો પરિણામી બળ બંનેનો સરવાળો થાય છે એટલે P પ્લસ અને જો માઇનસ હોય શું હોય માઇનસ સોરી એ બંને વચ્ચે જીરો નો ખૂણો હોય તો P માઇનસ Q થશે ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન આપ્યો છે અને 12માં નંબરનો એમસીક્યુ આપ્યો છે કે જો બળો ત્યારે સંગામી કહેવાય કે જ્યારે એક જ સમતોલનમાં મળતા હોય ત્યારે એને આપણે શું કહીએ છીએ સંગામી બળો કહીએ છીએ બરોબર પછી 13માં નંબરનું એને એમસીક્યુ પૂછે છે કે લામીના પ્રમેય માટે કયું સૂત્ર લામી માટે સાઈન થીટા વપરાય છે તો પી અપોન સાઈન આલ્ફા ક્યુ અપોન સાઈન બીટા અને આર અપોન સાઈન ગેમા તો તમારો સી નંબરનો જે એમસીક્યુ જે આન્સર છે તે સાચો છે મિત્રો ઓકે જે સી નંબરનો જે છે એમસીક્યુ સાચો છે ઓકે મિત્રો પછી નેક્સ્ટ એને કીધું છે 14માં નંબરનો એમસીક્યુ છે કે બળોના પોલીગોનનો નિયમ કોના પરિણામી બળ શોધવા માટે વપરાય છે 14માં નંબરનો એમસીક્યુ જે છે તો 3 કરતા વધારે બળો હોય ત્યારે આપણે પોલીગોનના નિયમથી પરિણામી બળ શોધતા હોઈએ છીએ મિત્રો ઓકે પછી 15માં નંબરનો એમસીક્યુ પૂછ્યું છે કે જો સમતલીય સંગામી બળોની પ્રણાલી સિગ્મા એ એટલે હોરિઝોન્ટલ ફોર્સ માઇનસ છે અને વર્ટિકલ પર ફોર્સ માઇનસ છે તો મિત્રો યાદ રાખો કે પ્રથમ ચરણની નિશાની પ્લસ પ્લસ છે બીજા ચરણની નિશાની છે માઇનસ પ્લસ છે ત્રીજા ચરણની નિશાની માઇનસ માઇનસ છે અને ચોથા ચરણની નિશાની પ્લસ માઇનસ છે તો અહીંયા બંને માઇનસ માઇનસ આપી છે એટલે કયું ચરણ હશે મિત્રો ત્રીજા નંબરનું ચરણ તમારું જે છે એ ચરણ અહીંયા ઉપયોગી થશે મિત્રો ઓકે પછી તમારો નેક્સ્ટ ક્વેશ્ચન આપ્યો છે 16માં નંબરનો એમસીક્યુ આપ્યો છે તો 16માં નંબરનો એમસીક્યુ આપ્યો છે જે 16માં નંબરનો એમસીક્યુ જે છે મિત્રો ઓકે તો અહીંયા બળ પ્રણાલી માટે પરિણામી બળનું સમસ્થિતિ સાથે ખૂણો કયા સૂત્ર સાથે ગણતરી કરવામાં આવે છે તો ટેન થીટા બરાબર તમારો જવાબ જે છે ટેન થીટા બરાબર સિગ્મા વી અપોન સિગ્મા એચ એટલે કે ઓપ્શન એ તમારો રાઈટ આન્સર છે હવે 17માં નંબરનો એમસીક્યુ જે મિત્રો આપેલો છે કે જો ત્રિકોણની પહોળાઈ 17માં નંબરમાં એવું કીધું જો ત્રિકોણની પહોળાઈ 10 સેન્ટીમીટર અને ઊંચાઈ 20 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો એના માટેનું સૂત્ર છે 1/2 ગુણ્યા વી ગુણ્યા એચ તો 10 એટલે 5 ગુણ્યા 20 એટલે 100 થશે તમારા તો 100 સેન્ટીમીટર સ્ક્વેર ઓપ્શન નંબર એ તમારો રાઈટ ઓપ્શન છે મિત્રો પછી 18માં નંબરનો સૂત્ર મિત્રો એક વારંવાર એક વસ્તુ યાદ કરાવું છું કે ચેપ્ટર નંબર 4 માં જે સૂત્રો આપેલા છે સૂત્રો ખાસ તૈયાર કરવાના છે એમાં એને પૂછે કે નળાકારની ત્રિજ્યા આર અને ઊંચાઈ એચ હોતે તે કયા કદ કયા સૂત્રથી માપવામાં આવે છે તો વોલ્યુમ ઓફ સિલિન્ડર માટેનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ ઓકે પાઈ આર સ્ક્વેર એચ એ વોલ્યુમ છે સિલિન્ડરનું ઓકે હવે અહીંયા એમાં એમાં જ એલ સેક્શન ટી સેક્શન સી સેક્શનને તૈયાર કરવાનું છે તો એલ સેક્શનમાં કયો અક્સિમેટ્રિકલ હોય છે તો એક પણ અક્સિમેટ્રિકલ હોતો નથી નો અક્સ ઓફ સિમેટ્રિકલ એક પણ અક્સિમેટ્રિકલ હોતો નથી પછી સેન્ટર ઓફ ગ્રેવિટી શું છે ગુરુત્વ કેન્દ્ર શું છે મિત્રો તો ગુરુત્વ કેન્દ્ર તમારું જે છે એ વજનનું દળ છે શું છે સેન્ટર ઓફ માસ શું કહેવાય છે સેન્ટર ઓફ માસ કહેવાશે મિત્રો પછી ધ આર ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્ર કેન્દ્ર તો આર ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્ર કેન્દ્ર બરાબર આર આર થશે એનો રેડિયસ જ લેવામાં આવે છે મિત્રો ડાયામીટર હોય એનો રેડિયસ બંને બાજુ એક્સ પણ રેડિયસ થાય છે અને વાય પણ રેડિયસ થઈ જાય છે મિત્રો ઓકે પછી નેક્સ્ટ એને 22માં નંબરનો ક્વેશ્ચન આપણને પૂછ્યો છે કે જો કોઈ વાય ધરીને સિમેટ્રિકલ હોય તો તેનું ક્ષેત્ર કેન્દ્ર કયા અક્ષ પર હોય છે તો એક્સ અક્ષ ઉપર હોય છે કયા અક્ષ ઉપર હોય છે વાય હોય તો એક્સ અને એક્સ હોય તો વાય મળી જતું હોય છે મિત્રો પછી 23માં નંબરનો એને એમસીક્યુ પૂછ્યો છે કે એક 150 mm લાંબા હોરિઝોન્ટલ વાયર AB માટે X ની કઈ કિંમત તો હોરિઝોન્ટલ કીધું છે તો હોરિઝોન્ટલ વાયર છે તો 150 ને આપણે ડિવાઇડ કરી શકીએ તો 150 ભાગ્યા 2 કરશું એટલે 75 mm તમને એને માપ મળશે ઓકે પછી 24માં નંબરનો એમસીક્યુ છે કે આઈ સેક્શન માટે કયો અક્ષ સિમેટ્રિકલ હોય છે તો આઈ માટે મિત્રો મેં તમને પહેલા એ કહ્યું હતું કે બંને અક્ષ સિમેટ્રિકલ હોય આઈ માટે બંને હોય છે એલ માટે એક પણ હોતો નથી ટી માટે કયો હોય છે વાય અક્ષ સિમેટ્રિકલ હોય છે અને સી આઈ સેક્શન માટે એક્સ અક્ષ સિમેટ્રિકલ હોય છે પછી 25માં કીધું છે કે બી અને ડી માપવાળા લંબ ચોરસનું ક્ષેત્રફળ તો બી બાય 2 અને ડી બાય 2 યાદ રાખજો બી બાય 2 અને ડી બાય 2 એને હા એરિયા પૂછ્યું હોય તો બી ગુણ્યા ડી
एरिया पूछू तो बी गुणिया डे, पण एने शुं पूछ्यु क्षेत्र केन्द्र पूछ्यु छे मित्रों, ए बे वार वांची अने जवाब लखवानो छे। पछी जो अहींया मैं तमने हाल ज कह्युं के टी सेक्शन माटे कयो अक्ष सिमेट्रिकल, तो टी सेक्शन टी सेक्शन माटे कयो सिमेट्रिकल हशे मित्रों अहींया, तो जे टी सेक्शन आपणे पूछ्यु छे तो टी सेक्शन माटे कयो सिमेट्रिकल हशे, y अक्ष सिमेट्रिकल हशे। ओके, कयो अक्ष सिमेट्रिकल हशे, y अक्ष सिमेट्रिकल हशे। पछी 27માં નંબરનો MCQ તમને અહીંયા પૂછ્યો છે મિત્રો કે બે સરખા વિરોધી અને અસંજ્ઞામી બળો શું બનાવે છે, તો કપ્લર બળ યુગ્મ બનાવે છે, વ્યાખ્યા છે બળ યુગ્મની વ્યાખ્યા છે મિત્રો। ઓકે, પછી 28માં નંબરનો MCQ તમારો જે છે, જો બીમનો એક છેડો આબદ્ધ તથા બીજો છેડો મુક્ત હોય, તો બીમ એક બાજુ ફિક્સ્ડ છે અને એક બાજુ ફ્રી છે, તો એને શું કહેવામાં આવે છે, કેન્ટિલીવર બીમ કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે, કેન્ટિલીવર બીમ કહેવામાં આવે છે। પછી 29માં નંબરનો કીધું કે ફિક્સ ટેકા આગળ શક્ય પ્રતિબળો કેટલા હોય છે, ફિક્સ ટેકા આગળ પ્રતિબળો શક્ય બે હોય છે। ઓકે મિત્રો, અને રોલર ટેકા આગળ પ્રતિબળો કેટલા હોય છે, તો રોલર આગળ એક જ પ્રતિબળ શક્ય હોય છે, વર્ટિકલ, કયું હોય છે, વર્ટિકલ ફોર્સ। પછી અહીંયા જો વોટ ઇઝ મિનિંગ ઓફ UVL, UDL નથી પૂછ્યું, એ UVL પૂછ્યું છે, તો UVL નું ફૂલ ફોર્મ થશે સમ પરિવર્તિત બાર યુનિફોર્મ વેરાઇંગ લોડ। ઓકે, ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, UDL પૂછ્યું છે કે UVL પૂછ્યું છે એ ખાસ ધ્યાન રાખજો। પછી 32માં નંબરનો MCQ પૂછ્યું છે કે બળ યુગ્મનું પરિણામી બળ ખાલી જગ્યા હોય છે, તો બળ યુગ્મનું પરિણામી બળ શૂન્ય હોય છે, શું હોય છે, ઝીરો હોય છે મિત્રો। પછી જો એક એને એક સિમ્પલ એક્ઝામ્પલ પૂછી લીધો છે અહીંયા કે એક UDL લોડ આપેલો છે, અને UDL લોડ 4 મીટર લાંબા ઉપર 10 કિલો ન્યૂટન પ્રતિ મીટરનો સમવિપરીત બાર લાગે છે, તો એનું બળદૂન શોધવાનું છે। તો મેં તમને પહેલા પણ કીધું હતું કે બળદૂન શોધવું હોય, રિએક્શન શોધવું હોય, તો UDL લોડ હોય તો લોડ ગુણ્યા અંતર ગુણ્યા અડધું અંતર, તો 10 × 4 × અડધું અંતર એટલે 2, એટલે 10 × 4 × 2 કરશો એટલે 80 જવાબ તમારો આવશે મિત્રો। ઓકે, પછી રોલર ટેકા પાસે રિએક્શન શું હોય છે, તો રોલર ટેકા પાસે રિએક્શન હંમેશા વર્ટિકલ હોય છે, કેવું હોય છે, વર્ટિકલ તમારું રિએક્શન હોય છે મિત્રો। પછી 35માં નંબરનો MCQ તમારો અહીંયા પૂછ્યું છે એને કે પદાર્થ પર લાગતા બળની અસર બળની કાર્યરેખા પરના કોઈ પણ બિંદુ પાસે સરખી હોય છે, આ શાનું વિધાન છે, તો આ જે વિધાન છે બળના સંચારણશીલતાનો નિયમ છે। ઓકે, એની ડેફિનેશન જ છે મિત્રો। પછી 36માં નંબરનો એને ટોપિક આપણને એક MCQ પૂછે કે પદાર્થ પર બળની અસર નીચેનામાંથી શાના પર આધાર, હવે કોઈ પણ પદાર્થ પર આપણે બળ છે એ શાના પર આધાર, તો પરિણામી પર અસર રાખે, દિશા પણ પર, કઈ દિશામાં લગાવીએ છીએ, કેટલું લગાવીએ છીએ, કઈ બાજુ લગાવીએ છીએ, તો ટોટલી વસ્તુ પર આધાર રાખતું હોય છે મિત્રો। ઓકે, પછી જો અહીંયા 37માં નંબરનો તમને એક MCQ આપે છે કે એક બિંદુ પર એક સરખા P બરો લાગે, એટલે P પણ P અને Q પણ P થઈ ગયો, અને 90 એટલે cos 90 ની કિંમત 0 થઈ ગઈ, એટલે P² + Q² એટલે P² + Q² શું થશે, P² + Q² એટલે P² + P² 2P² હવે અંડરરૂટ લગાવો એટલે P² + P² 2 એટલે 2P અંડરરૂટ 2P તમારો આન્સર થશે। ઓકે, સમજાય છે હું શું કહેવા માંગુ છું ને। ઓકે, નેક્સ્ટ તમારો 38 નંબરનો MCQ પૂછ્યો છે કે પદાર્થ સ્થિર સંતુલનમાં ક્યારે કહેવામાં આવે છે, તો સ્થિર સંતુલનમાં ત્યારે કહેવામાં આવે કે જ્યારે તે મૂળ સ્થિતિમાં પાછું આવી જતું હોય ત્યારે સ્થિર સંતુલનમાં કહેવામાં આવતું હોય છે મિત્રો। હવે 39માં નંબરનો MCQ છે કે આઇડલ મશીન શું છે, તો આ તમારો MA = VR, MA એટલે કે ઇનપુટ = આઉટપુટ, જેટલું ઇનપુટ આપો છો એટલું જ આઉટપુટ મળતું હોય, તો આપણે એને આઇડલ મશીન કહીએ છીએ મિત્રો। ઓકે, પછી 40માં નંબરનો MCQ પૂછ્યું છે કે બળદૂનની વ્યાખ્યા શું છે, તો બળદૂનની વ્યાખ્યા શું છે મિત્રો, તો બળ અને મોમેન્ટ આર્મનો ગુણાકાર એ બળદૂનની વ્યાખ્યા છે, ફોર્સ ગુણ્યા કાર્યબળ, ઓકે એની વ્યાખ્યા છે।
પછી 41માં નંબરનો પૂછે કે મહત્તમ યાંત્રિક ફાયદો મેક્સિમમ યાંત્રિક ફાયદા માટેનું સૂત્ર શું છે MA બરાબર W / P સોરી MA બરાબર V MA પૂછ્યું છે ને ઓકે તો MA બરાબર W / P થશે તમારો એ સૂત્ર છે બરોબર W એટલે લોડ અને P એટલે અફોર્ડ નેક્સ્ટ વાત કરીએ આપણે 42માં નંબરનો એમસીક્યુ આપણને પૂછ્યું છે એક સાદા સ્ક્રુ ગેજના વેલોસિટી રેશિયો VR માટેનું સૂત્ર શું છે વેલોસિટી રેશિયો પૂછ્યો છે તો વેલોસિટી રેશિયા માટેનું સૂત્ર યાદ રાખજો મિત્રો આ બધા સૂત્રો તમારા જે આપેલા છે એ PDF મેં તમને મોકલી આપેલી છે PDF માં છે 2 પાઈ L / P વેલોસિટી રેશિયો MA મેક્સિમમ મેક્સિમમ મિકેનિકલ એડવાન્ટેજ VR છે આ બધા સૂત્રો તમારે યાદ કરવાના છે પછી તમારો 43માં નંબરનો ક્વેશ્ચન છે કે મશીનનો નિયમ શું છે તો P બરાબર MW + C યાદ રાખજો MW + C C કોન્સ્ટન્ટ તરીકે આપણે લઈએ છીએ મિત્રો ઓકે યાર હવે અહીંયા તમને પૂછ્યું છે 44માં નંબરનો ક્વેશ્ચન છે મિત્રો એક સિમ્પલ એક્ઝામ્પલ આપેલો છે એ સિમ્પલ એક્ઝામ્પલ એવું છે કે જો સાદા યંત્ર માટે MA બરાબર 40 અને VR બરાબર 50 હોય તો તેની કાર્ય દક્ષતા શોધો તો MA / VR એટલે 40 / 50 / 100 કરીશું મિત્રો એટલે આપણને 80% એની એફિશિયન્સી મળશે મ્યુ ઇટા સોરી ઇટા ઇટા બરાબર સૂત્ર થશે MA / VR શું થશે MA / VR મિત્રો પછી નેક્સ્ટ તમને પૂછ્યું છે એને ક્વેશ્ચન 45માં નંબરનો એમસીક્યુ જે છે મિત્રો તો 45માં નંબરનો એમસીક્યુ એવો છે કે જો એક સાદા યંત્ર માટે M બરાબર 0.10 અને VR બરાબર 20 હોય તો યંત્રની મહત્તમ કાર્યદક્ષતા શોધો તો એના માટેનું સૂત્ર છે N M મેક્સિમમ બરાબર 100 / M / VR એટલે 100 M એટલે 0.10 / 20 કરશો એટલે તમને આન્સર એનો મળશે મિત્રો 50% તમને આન્સર મળશે ઓકે સૂત્ર શું છે ફરીથી એકવાર સાંભળી લો N મેક્સિમ ઇટા મેક્સિમમ બરાબર 100 / સ્મોલ M / VR સ્મોલ M / VR ઓકે મિત્રો પછી અપરિવર્તક યંત્રને શું કહેવામાં આવે છે નોન રિવર્સિબલ ને બીજું શું કહેવામાં આવે છે તો નોન રિવર્સિબલ છે સેલ્ફ લોકિંગ યંત્ર તરીકે ઓળખવામાં આવે છે ઓકે મિત્રો 46માં નંબરનો આન્સર યાદ રાખજો સેલ્ફ લોકિંગ ઓકે પછી નેક્સ્ટ એને 47માં નંબરનો ક્વેશ્ચન પૂછી છે 10 ન્યૂટન બળ અને 0.9 મીટર દૂર છે તો શું થશે બળ દૂર શોધવું હોય તો બળ / કાર્ય બિંદુ તો 10 / 9 કરશો એટલે કેટલું મળશે 9 મળી જશે 10 / 0.9 કરશો એટલે 9 મળી જશે મિત્રો ઓકે પછી એક આ ખાસ મોસ્ટ આઈએમપી છે 48માં નંબર લો કે નોન રિવર્સિબલ મશીન માટે એફિશિયન્સી કેટલી હોય છે તો 50% ઓકે અને રિવર્સિબલ માટે રિવર્સિબલ અને નોન રિવર્સિબલ માટે લેસ ધેન 50% યાદ રાખજો ઓકે 49 નંબરનો એમસીક્યુ તમને પૂછ્યું છે એને કે વજન ઉચકવા માટે મહત્તમ કાર્યક્ષમતા ખાજગ્યા હોય છે તો મહત્તમ કાર્યક્ષમતા હોય તો ડબલ્યુ એનો આન્સર થશે 1 / MVR ઓકે આગળ પણ મેં સૂત્ર તમને કીધું હતું 100 / મેક્સિમમ ઇટા મેક્સિમમ બરાબર 100 / MVR અહીંયા આપણે પર્સન્ટેજમાં જોતા નથી તો 1 / MVR થઈ જશે ઓકે પછી અહીંયા 50માં નંબરનો એમસીક્યુ તમને આપ્યો છે કે એક સાદા યંત્રનો નિયમ P બરાબર MW + C અહીંયા M બરાબર 0.1 આપ્યો છે W આપ્યો છે 200 તો 0.1 / 200 + 6 કરશો એટલે 200 / 0.1 એટલે 20 થઈ જશે 20 + 6 એટલે 26 તમારો આન્સર થશે મિત્રો ઓકે પછી 51માં નંબરનો એમસીક્યુ એને કીધું છે યાદ રાખજો 51માં એક સાદુ ચક્ર અને ધરી યંત્ર માટે પ્રયત્ન ચક્રનો વ્યાસ હવે સાદુ ચક્ર કેપિટલ D આપ્યો છે 100 અને સ્મોલ D આપ્યો છે 25 તો કેપિટલ D / સ્મોલ D તો 100 / 25 એટલે જવાબ આવશે તમારો 4 આવશે ઓકે કેટલો આવશે 4 આ સૂત્ર જ છે મિત્રો પછી અને 52માં નંબરનો એમસીક્યુ પૂછ્યું છે કે સાદા યંત્ર માટે ઇનપુટ બરાબર શું થાય તો સાદા યંત્ર માટે ઇનપુટ બરાબર પ્રયત્ન બળ / પ્રયત્ન બળ વડે કાપેલું અંતર એ તમારો આન્સર થશે ઓકે અને G બરાબર તમારો જે ક્વેશ્ચન જે છે કે વોટ ઇઝ મીનિંગ ઓફ G કેપિટલ G તો 10^9 ઓકે
પછી જો 54માં નંબરનો એને ક્વેશ્ચન પૂછ્યો છે મિત્રો આપણને અહીંયા મોસ્ટ એન્ડ મોસ્ટ આમ્બી છે કે પદાર્થમાં તેની સ્થિતિને લીધે સંગ્રહાયેલી કાર્યશક્તિ હવે સ્થિર સ્થિતિ છે તો શું કહેવાય છે પોટેન્શિયલ એનર્જી કેવી કહેવાય છે પોટેન્શિયલ એનર્જી કહી શકાય મિત્રો આપણે બરોબર પછી નેક્સ્ટ ક્વેશ્ચન 55 નંબરનો પૂછ્યો છે એને એમસીક્યુ આપણને કે પદાર્થ જ્યારે મહત્તમ સંતુલનમાં હોય ત્યારે વિશ્રામ કોણ કેટલો હોય અહીંયા વિશ્રામ કોણ પૂછ્યો છે તો અહીંયા એને વિશ્રામ કોણ અને ઘર્ષણ કોણ વચ્ચેનો સંબંધ કીધો છે મિત્રો આપણે તો એના વચ્ચેનો સંબંધ તમારો થશે આલ્ફા બરાબર 5 ઓકે પછી વોટ ઇઝ રેશિયો ઓફ એફ એફ એન્ડ એન કોલ એટલે કે એફ અને એન ના ગુણોત્તરને શું કહેવામાં આવે છે તો ઘર્ષણાંક કહેવામાં આવે છે શું કહેવામાં આવે કોઓફિશિયન્ટ ઓફ ફ્રેક્શન આ તમારા ઘર્ષણ ચેપ્ટર જે છે એના એમસીક્યુ આપેલા છે મિત્રો હવે 57 નંબરનો એમસીક્યુ છે કે ઘર્ષણ બળ ગતિની કઈ દિશામાં હંમેશા વિરુદ્ધ દિશામાં જ લાગે મિત્રો કઈ દિશામાં લાગે વિરુદ્ધ દિશામાં જ ઘર્ષણ બળ લાગતું હોય છે પછી ઘર્ષણાંક આધાર સાના પર આધાર છે તો તેના જે સંપર્ક સપાટીનો વિસ્તાર હોય એના પર આધાર રાખે છે કઈ સપાટીના સંપર્કમાં આવેલો છે એના પર આધાર રાખતો હોય છે મિત્રો ઓકે પછી 59માં નંબરનો એમસીક્યુ જે પૂછ્યો છે કે જ્યારે સ્થિર રહેલા પદાર્થ પર પી બળ લાગતું હોય તો પી અને એફ વચ્ચેનો સંબંધ શું થાય તો પી એના વચ્ચેનો સંબંધ છે પી લેસ ધેન એફ શું થશે પી લેસ ધેન એફ તમારો એનો સંબંધ થશે ઓકે મિત્રો અને એને 60માં નંબરનો એમસીક્યુ પૂછ્યો કે જ્યારે એક નિશાની લીસી સપાટી સાથે ટેકવેલી છે તો એનો ફ્રેક્શન ઓફ વોલ ફ્રેક્શન ઓફ વોલ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે 0 થઈ જશે લીસી સપાટી સાથે ટેકવેલી છે એટલે ફ્રેક્શન ઓફ ફ્લો શું થઈ જશે 0 થશે મિત્રો ઓકે પછી 61માં નંબરનો એને એમસીક્યુ પૂછ્યો છે કે જ્યારે ઘર્ષણાંક એટલે મ્યુ ની કિંમત કેટલી આપી દીધી છે 1 આપી દીધી છે મ્યુ બરાબર ટેન થીટા સૂત્ર શું છે મ્યુ બરાબર ટેન થીટા હવે મ્યુ ની કિંમત 1 છે તો ઇઝ ઇક્વલ ટુ ટેન થીટા તો ટેન ને આ બાજુ લાવીશ તો શું થશે ટેન ઇન્વર્સ વન બરાબર કિંમત થશે 45 તો તમારી કિંમત કેટલી આવશે 45 થશે ઓકે મિત્રો પછી નેક્સ્ટ એને કીધું છે કે જ્યારે મહત્તમ ઘર્ષણ બળ 50 અને લંબ પ્રતિબળ 100 હોય તો શું કિંમત થાય તો 50/100 એટલે 0.5 થશે તમારો મિત્રો ઓકે પછી 63માં નંબરનો એમસીક્યુ પૂછ્યું છે કે જ્યારે આપણે જમીન પર લપસી પડ્યા વગર ચાલી શકીએ છીએ આ વાક્ય માટે વિકલ્પ તો આપણે એ ઘર્ષણનો ફાયદો પણ કહી શકાય છે અને ઘર્ષણનો ગેરફાયદો ના ચાલી શકીએ છીએ એટલા માટે પણ ચાલવાથી ચપ્પલ ની તરિયા ઘસાય છે તો એ ઘર્ષણનો ગેરફાયદો પણ અહીંયા અને એને શું કીધું ખાલી ચાલી શકીએ છીએ તો એ શું છે ઘર્ષણનો ફાયદો કહી શકાય 64માં નંબરનો ક્વેશ્ચન છે ગરગડીની બીજી લે સેકન્ડ પુલી સિસ્ટમ માટે VR બરાબર N થશે શું થશે VR બરાબર N આ યાદ રાખજો સેકન્ડ પુલી માટે છે 65 નંબરનો એમસીક્યુ તમને પૂછ્યું છે કાર્યશક્તિની વ્યાખ્યા આપી શકાય છે કાર્યશક્તિ સાથે વ્યાખ્યા આપે છે તો કાર્ય કરવાની ક્ષમતાને એનર્જી સાની આપે છે કાર્ય કરવાની ક્ષમતાની આ વ્યાખ્યા આપે છે મિત્રો પછી 66માં નંબરનો એમસીક્યુ પૂછાયેલો છે તમારો અહીંયા કે સંપર્ક સપાટીએ ઉત્પન્ન થતું વધુમાં વધુ ઘર્ષણ બળ કે જ્યારે પદાર્થ બીજી સપાટી પર સરકવાની શરૂઆત કરે તેને રોલિંગ ઘર્ષણ કહેવામાં આવે છે શું કહેવામાં આવે છે રોલિંગ ઘર્ષણ કહેવામાં આવે છે હવે અહીંયા તમને એને કીધું છે કે 30 કિલોમીટર પ્રતિ હવર્સ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ તો તમારે શું કરવાનું છે 100/3600 વડે કૂરવાના હશે એટલે 83 તમારો એનો આન્સર આવશે 8.33 આન્સર આવશે ઓકે 8.33 પછી 68માં નંબરનો એમસીક્યુ એને કીધો છે કે મોમેન્ટનો સિદ્ધાંત શેના પર કાર્ય કરે છે તો મોમેન્ટનો સિદ્ધાંત તે છે વેરેંગીના સિદ્ધાંત પર એ કાર્ય કરે છે અને 20 જૂલ વર્ક એટલે 20 કેજી ઇન્ટુ મીટર બરોબર અને લાસ્ટ તમારો એમસીક્યુ છે કે વોટ ઇઝ અ પીઈ એટલે પોટેન્શિયલ એનર્જી માટેનું સૂત્ર છે પીઈ બરાબર એમ જી એચ શું છે
MGH, ओके मित्रों, तो आ तमारो जे आखुज में 70 MCQ आपेला छे मित्रों, आ टाइप नो तमारो पेपर होई सके छे GTU नी अंदर, MCQ मॉक टेस्ट 30 मार्क्स नो छे, पण जारे पण फ्यूचर नी अंदर तमारे एग्जाम लेवा छे तो 70 मार्क्स नी एग्जाम लेवा, तो 70-70 मार्क्स नो आ रीते पेपर डिजाइन करेलु हशे मित्रों, ए पेपर तमारे आ रीते तैयार करवाना छे, अने जेटला पण हुं एप्लाइड मेकेनिक्स ना विडियो अपलोड करीश ए दरेक विडियो तमारे तैयार करी देवाना छे, एने PDF तैयार करी देवानी छे, अने एमाथी 100% मॉक टेस्ट છે અને એમાંથી 100% તમારી GTU નું પેપર જો MCQ પદ્ધતિથી લેવા છે તો 100% એમાંથી જ હશે ઓકે મિત્રો